गुजरात विधानसभा चंगमारनि सिगां कक बिरखा मंत्री बखर नरेंद्र मोदी पुइलानि सालन गुजरात कक बाय बीजेपी कतार स्लोगान रिवै शाखा आ गुजरात में बनने चे बिनी कक बरकखा अ गुजरात आं स्नामखा अ पांदाव मानजागनाय जतन बिनी लगी लगी व स्लोगान रिरिखा अ गुजरात आं स्नामखा। आज मैंने याद है 20-25 वर्ष पहला અમારી દીકરીઓ નિશાળનું નામ નહીં એમના માટે અને જાય તો એકડું બગડું પાંચડા સુધી પહોંચીને છોડી દે। એ દિવસોમાં આપણા ગુજરાતમાં 13, 14, 15 જૂનના દિવસો ધૂમ ધકતો તાપ હોય, વીજળીના વલખા હોય અને એવા દિવસોમાં હું કન્યા કેળવણી રથ લઈને ગામડે ગામડે જતો હતો અને ભિક્ષા માંગતી હતી અમારી આખી ટીમ। અમારા બધા મંત્રીઓ ભિક્ષામાં મેં કહેતા હતા કે તમારી બેટી ભણાવવાનું મને તમે ભિક્ષામાં વચન આપો અને ગુજરાતના આદિવાસી વિસ્તારમાં દીકરીઓ ભણાવવાનું, અન્ય વિસ્તારોમાં દીકરીઓને ભણાવવાનું બીડું ઉઠાવ્યું અને આજે મારી એ દીકરીઓ આજે ગુજરાતનું નામ રોશન કરી રહી છે। તમને યાદ હશે ઉમરગામથી અંબાજી આખા અમારા જનજાતિ પટ્ટામાં વિજ્ઞાન પ્રવાહની નિશાન નહોતી ભાઈ, વિજ્ઞાન પ્રવાહની નિશાન। આજે અનેક વિજ્ઞાનની કોલેજો, પ્રોફેશનલ શિક્ષાની કોલેજો, આઈટીઆઈ, ગોવિંદ ગુરુ અને ભગવાન બિરસા મુંડાની યુનિવર્સિટી આ બધું મારા આદિવાસી પટ્ટામાં હવે હોસ્પિટલો। એક જમાનો હતો આપણે ડોક્ટર માટે વલખા મારતા હતા, આજે આદિવાસી વિસ્તારોમાં હોસ્પિટલો ને મેડિકલ કોલેજો 5 મેડિકલ કોલેજો આદિવાસી પટ્ટામાં ભાઈઓ। અને કઈક થોડા મહિના પહેલા જ અહીંયા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ લોકાર્પણ કરવાનું, પશુ ચિકિત્સાલયની પણ ચિંતા, એનો શિલાન્યાસ કરવાનો અવસર આપે મને આપ્યો હતો। આદિવાસી ક્ષેત્રોમાં આટલો મોટો બદલાવ અને ભાઈઓ બહેનો એટલા જ માટે આજે પરિવર્તન આવ્યું છે, આજે આત્મવિશ્વાસ ઉભો થયો છે, આ પ્રગતિના નવા નવા સોપાન સર થઈ રહ્યા છે। એટલા માટે મારા આદિવાસી ભાઈઓ બહેનો, મારા આદિવાસી ભાઈઓ બહેનો પૂરી તાકાતથી બોલી રહ્યા છે, આ ગુજરાત जरा बे हाथ ऊपर करीने मैंने आवाज जोईए, आ गुजरात। अरे हाजे बाळू करते वखते बिजली नहोती आवती भाईओ, लोको कहता था 6 वागे पहला जमी लो नहीं तो अंधारू थई जशे। आजे गुजरात में 24 कलाक घरमां वीजળી आ काम आपणे करी शक्या, एना कारणे मारा आदिवासी दीकरा दीकरीओ रात्रे भणी शकवा मांड्या। भाई आपणा कपराणामां वरसाद तो पड़े पाणी रड़ी जाए, અમારા ધરમપુરમાં વરસાદ પડે પાણી રડી જાય, સમુદ્ર ભેગું થઈ જાય અને અહીંયા પાણી માટે વલખા મારવા પડે। માર્ચ એપ્રિલ મે મહિનો આવે એટલે પીવાનું પાણી ના મળે, એવી દશા થઈ જાય। આ દુઃખ અમને સમજણ પડે ભાઈઓ અને એટલે અમે આ બધા ક્ષેત્રોમાં પાણીની વ્યવસ્થા, નદીઓ અને પાછી આપણી તો નદીઓ નીચે અને વસ્તી ઉપર અને એટલા માટે અમે આના વિકાસ કરીને પાણી પહોંચાડવા માટે અભિયાન નક્કી। પહેલા તો એક ટાંકી બનાવે ને સાહેબ તો મહિના સુધી ઢોલ વગાડે, બોલો ટાંકી બનાવે તો ઢોલ વગાડતા, હેન્ડપંપ લગાવે તો ગામ પેડા વેચે એવી દશા હતી। આજે એસ્ટોલ જેવી યોજનાઓ એના કારણે 200 મંજિલા જેટલું પાણી ઉપર ચડાવીને આ મારા આદિવાસી ગામોમાં પાણી પહોંચાડવાનું કામ કર્યા। ગુજરાતની માતાઓ બહેનોના આશીર્વાદ आज मारी ताकात छे अने बहनों ने घर में पानी की व्यवस्था थाय ने एटले बहनों एक ज अवाजे बोले, बहनों नो एक ज स्वर होय, हाथ ऊंचा करीने मारी बहनों बोले, भाईओ बोले, आ गुजरात, आ गुजरात, आ गुजरात।